હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, સીતારામ। આજે આપણે બનાવીશું દહીં વડા। ઉનાળો ચાલી રહ્યો છે અને દહીં વડા ખાવાની ખૂબ જ મજા આવશે। તો ચાલો આપણે બનાવીએ અને રેસ્ટોરન્ટથી પણ વધારે સરસ બનશે। તો એના માટે મેં લીધી છે 1 વાટકો અડદની દાળ અને તેને આપણે એક મોટા વાસણમાં નાખી દઈશું અને તેમાં આપણે 2 ગ્લાસ પાણી એડ કરીને આ દાળને આપણે ધોઈ લઈશું। દાળ ધોવાઈ જાય એટલે આ પાણી જે છે એ કાઢી લેશું। જો આ પાણી કાઢી લીધું છે અને તેમાં આપણે 2 થી 3 ગ્લાસ પાણી એડ કરી અને જે આ દાળ છે એને આપણે 3 થી 4 કલાક માટે રહેવા દઈશું। અને હવે આપણે એના ઉપર આ ડીશ ઢાંકી અને એને રહેવા દઈશું। જો આપણી દાળ જે છે એ જોઈ લઈએ, 4 થી 5 કલાક પછી જોઈ છીએ તો આપણી દાળ જે છે એ ફૂલી ગઈ છે, એટલે કે પલળી ગઈ છે। અને હવે આ જે પાણી જે છે એ કાઢી નાખશું। જો દાળમાંથી પાણી કાઢી નાખ્યું છે અને હવે આપણે એક મિક્સરનો કપ લીધો છે અને તેમાં આપણે થોડીક દાળ નાખશું અને થોડુંક પાણી એડ કરી દઈશું। થોડુંક જ નાખવાનું છે, આવું બેટર બનાવવાનું છે। બહુ બેટર છે પતલું થવું ન જોઈએ, જો આટલું ઘાટું રાખવાનું છે। જો આવી રીતે હોવું જોઈએ બેટર, જે મેં બધું પહેલાં પીસી લીધું હતું। જો આ રીતનું બેટર તૈયાર કરવાનું છે આપણે અને એને થોડીક વાર મિક્સ કરવાનું છે અને હવે એને 1 કલાક માટે હું ઢાંકી દઈશ। તો ત્યાં સુધીમાં આપણે દહીં બનાવી લઈએ। મેં ઘરનું જમાવેલું દહીં લીધું છે, તમે બહારનું પણ લઈ શકો છો, પણ બહુ ખાટું હોવું ના જોઈએ। અને એમાં મેં 1 વાટકા જેટલી ખાંડ નાખી છે, કેમકે દહીં ઝાઝું છે એટલે 1 વાટકા જેટલી નાખવી પડશે તેમાં। અને થોડુંક મીઠું એડ કરી દઈશું અને એને એકદમ હલાવતા રહીશું જ્યાં સુધી આપણી ખાંડ જે છે ઓગળે નહીં ત્યાં સુધી। જો આ રીતનું દહીં બનાવવાનું છે। જો એ કેટલું મસ્ત બની ગયું છે, બહુ ઘાટું નથી રાખવાનું। આપણે હવે ઠંડુ થવા દઈશું। તો ત્યાં સુધીમાં આપણે જે બેટર બનાવ્યું હતું એને જોઈ લઈએ અને ત્યાર પછી અમારે કોથમરી છે, દાળના દાણા છે, જીરું આખું છે શેકેલું છે અને મરચું છે અને મીઠું છે। જીરું શેકી અને તેનો મેં ભૂકો કરી લીધો છે। હવે આ જે છે બેટર એની આપણે હાથથી ફેટવાનું છે, એટલે મેં હાથ એકદમ ધોઈ અને હવે હાથથી આપણે એક જ રાઉન્ડમાં ફેટવાનું છે। જો આ રીતે ફેટતું જવાનું છે, એકદમ મસ્ત રીતે ફૂલ ફેટવાનું છે। 2 થી 3 મિનિટ ફેટવાનું છે, જેથી એનું સ્ટ્રક્ચર બહુ સરસ થઈ જશે। જો એનો કલર પણ બદલાઈ ગયો છે, પહેલાં એ સેજ યલો હતો, હવે વ્હાઈટ જેવો થઈ ગયો છે અને કણીદાર લાગે છે ને। તો હવે એનું ચેક કરી લઈશું કે આપણું સ્પોન્જી બની ગયું છે કે નહીં। તો જો એક બાઉલમાં મેં પાણી લીધું છે અને એમાં હું નાખીશ આ લુઓ, તો તરત જ ઉપર રહે છે, તળવા માંડ્યું છે, એટલે સમજી જવાનું કે આપણું જે બેટર જે છે એ સ્પોન્જી બની ગયું છે। તો હવે આપણે એને વડા બનાવવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે। હવે આપણે કઢાઈમાં તેલ નાખી દઈશું અને તેલને આપણે ધીમા ફ્લેમે જ રાખવાનું છે, કેમ કે જો ફાસ્ટ ફ્લેમે આપણે આ વડા તળશું તો અંદરથી કાચા રહેશે ને બહાર તો તળાઈ જશે, એટલે ધીમા ફ્લેમે જ રાખવાનું છે। હવે આપણે તેલ જોઈ લઈએ આવી ગયું છે કે નહીં। તો આપણું તેલ જે છે એ આવી ગયું છે અને હવે આપણે એમાં વડા નાખી દઈશું। તો જો આ રીતે લુવો લેવાનો છે 2 હાથમાં અને આવી રીતે તેમાં નાખતું જવાનું છે। 1 બાય 1 કરીને બધા વડા આપણે આરામથી તેમાં નાખશું, કેમકે તેલ ગરમ હોય છે એટલે સાવધાનીથી આપણે એમાં નાખવાના હોય છે। જો કેવા મસ્ત ફૂલ્યા છે, નથી સોડા નાખ્યા, કાંઈ નથી નાખ્યું, પણ જે બેટર આપણે જે એકદમ એને ફેટ્યું ને એના કારણે જે આ વડા છે ને એકદમ ફૂલ્યા છે। એકદમ જો કેવા દડા જેવા લાગે છે ને, ફૂલીને બહાર આવ્યા છે। તો આને ખાવાની પણ મજા આવશે। તમે પણ જોવો છો ને કે આ દડા જેવા થયા છે, મસ્ત બન્યા હશે। તો આમાં આટલા મસ્ત લાગે છે તો ખાવામાં કેટલા ક્રિસ્પી બન્યા હશે। તો એકદમ તળાઈ જાય એટલે એકદમ મસ્ત કલર યલો જેવો લાઇટ યલો કલર થઈ જશે। જો હજી થોડાક બાકી છે, તો હમણાં હવે બસ તૈયાર જ છે, આપણા વડા જે તૈયાર થઈ ગયા છે। તો હવે આને આપણે પ્લેટમાં કાઢવાની તૈયારી કરી લેશું। અને જો વડા કેટલા મસ્ત લાગે છે ને, એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ હશે। તો હવે આ તૈયાર થઈ ગયા છે અને એને આપણે પ્લેટમાં કાઢી લેશું। તો વડાને આપણે પ્લેટમાં કાઢી લીધા છે અને જો આ બધા વડા જે છે તમે આ જે મેં બનાવ્યા છે એ લગભગ 2 થી 3 માણસ ખાઈ શકશે। જો એકદમ પોચા હશે અંદરથી, જો બતાવું છું તમને,
જો છે ને એકદમ સ્પોન્જી મીન્સ કે પોચા, અને ખાશો ત્યારે બહુ મજા આવશે. હવે એક બાઉલમાં મેં પાણી લઈ અને તેમાં આપણે વડા નાખી દેવાના છે અને એને 3-4 મિનિટ સુધી રહેવા દેવાના છે. જો એનું કલર બદલી જશે, જો આ એકદમ એમાં પાણી જે છે એ ચૂસી લીધું છે એને, હવે એમાંથી પાણી નિતારી નાખશું અને વડા જે છે આ રીતે 2 હથેળીમાં વચ્ચે રાખી અને પાણી કાઢી નાખવાનું છે અને એને પ્લેટમાં રાખી દેવાના છે. જો આ એકદમ મસ્ત પ્લેટમાં ગોઠવી દીધા છે. અને હવે આપણું જે દહીં જે એકદમ ઠંડુ થવા દીધું હતું એ દહીં જે છે એ બહુ ઝાઝું નાખવાનું છે. જેટલું દહીં ઝાઝું હશે એટલી જ ખાવાની મજા આવશે દહીં વડામાં. જો હું બધામાં બહુ જ એક પણ દહીં વડું દેખાવું ન જોઈએ એટલું દહીં અમારે એડવાનું છે, કેમકે દહીં બહુ ઝાઝું જોશે અને દહીં ઝાઝું હશે તો જ દહીં વડા ખાવાની મજા આવશે. તો મેં આ રીતની બધું દહીં એમાં અપ્લાય કરી દીધું છે બધી બાજુ. અને હવે તેમાં આપણે નાખી દઈશું થોડુંક મીઠું, અને ન નાખવું તો પણ તમે સ્કીપ કરી શકો છો મીઠાને. અને ત્યાર પછી એમાં નાખી દઈશું આપણે ચટણી. જે ચટણી વગર તો આપણા દહીંવડા ભાવે નહીં, કેમ કે થોડીક તીખાશ તો આવી જોઈએ ને. તો આ જે ચટણી પણ આપણે એમાં વેરી દીધી છે. અને ત્યાર પછી આ જે શેકેલું જીરું જે છે એ મેન છે દહીંવડામાં. જો જીરું શેકેલું ના હોય તો દહીંવડાનો કોઈ સ્વાદ જ નહીં આવે. એટલે દહીંવડામાં જીરું નાખવું તો બહુ જ જરૂરી છે. તો તમે પણ આ જીરું શેકીને નાખજો, બહુ મસ્ત લાગશે ટેસ્ટ. અને હવે જે છે એ દાડમના દાણા, અને એનાથી પણ આપણે મજા આવશે ખાવાની, અને એ પણ આપણે બધી જગ્યાએ નાખી દીધા છે. અને જો આપણી ટેસ્ટ આ ડીશ જે છે એ કેટલી મસ્ત લાગે છે કે હાલો હવે જલ્દી ચાખી લઈએ. અને ઉપરથી આ કોથમરી તો હોય જ સજાવટની આપણી. તો જો કેટલી મસ્ત ડીશ લાગે છે કે ચાલો ખાઈ લઈએ અને જલ્દીથી મજા આવશે. એ પેટમાં પણ ઠંડક થશે. અને ઉનાળાની ગરમી છે, તો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ